तो फरी एक बार राजकोट की घटना विषय आपने जणावी दईए के जे रीते अहेवालो सामे आवी रह्या छे, राजकोट में 175 थी वधु लोकोनी आंखों में सूजन आवी छे, आंखों में पानी निकलवा लाग्या अने ते पण एक प्रसंग में सगाई नो प्रसंग हतो अने ते जे सगाई ना प्रसंग में जागरण दरमियान राजकोट ना रयधार विस्तार में 175 लोकोनी आंखों में सोजा आव्या अने आज सोजा पहला आ लोकोनी आंखों में पानी पण निकळ्युं। तो सगाई ना प्रसंग में जागरण बाद आ समग्र घटना बनी छे। आ तमामे तमाम अत्यारे 175 लोको सिविल हॉस्पिटल में सारवार लई रह्या छे। कया कारणोसर तेमनी आंख में सूजन आवी, कया कारणोसर तेमनी आंख में पानी निकळ्या, ए तमामे तमाम अहेवाल वधु माहिती लईशुं। अमारा संवाददाता राजकोट थी अमारी साथे जोडाशे। तमामे तमाम माहिती पण प्राप्त थई जशे टूंक समय में ज। तो सगाई ना प्रसंग में जागरण बाद आ समग्र घटना बनी छे अने आ घटना बनता ज सिविल हॉस्पिटल में अत्यारे जमावड़ो जोवा मळी रह्यो छे। वधु माहिती लईशुं संवाददाता कामेश अमारी साथे जोड़ाई चुक्या छे। कामेश, जे रीते समग्र घटना सामे आवी छे, 175 लोकोने एक साथे आंखों में सोजा आवुं, आंखों में पानी निकळवुं, एवुं तो शुं बन्युं हशे जागरण दरमियान के आ प्रकारनी घटना घटी, आ प्रकारना लोकोनी आंखों में सूजन आवी? बिल्कुल बिनजीर, आपने जणावी दो के सौथी महत्वपूर्ण घटना कही शकाय राजकोट विस्तार की, कारण के राजकोट में गई काले रात्र आ घटना बनी थी, जेमा राजकोट रैयाधार विस्तार जे छे त्यां आगे एक परिवार नो सगाई नो प्रसंग हतो। सगाई ना प्रसंग में जे पण परिवार सभ्यों सहित आमंत्रितों जे भेगा थया हता, त्यार बाद सगाई ना प्रसंग बाद जागरण करवामां आव्युं ने जागरण कर्या बाद अंदाजित 250 लोग 175 लोगों की आंखों में सोजा आवी गया। बाळकों सहित युवानों अने वृद्धों की आंखों में पण अचानक जे सोजा आवी गया हता, अने जेने लईने कही शकाय के तरत ज तात्कालिक सारवार माटे आ तमाम लोगों ने खसेड़वामां आव्या हता। राजकोट नी सिविल हॉस्पिटल जे छे त्यां आगळ तेमने सारवार आपवामां आवी हती, एटले जागरण बाद अचानक आंखों में पानी निकळवा माँड्युं अने आंखों सूजी जता तरत एमने सिविल हॉस्पिटल में खसेड़ा था। जे पण 175 लोग है तमने आंखों की सारवार करवामां आवी, अने हाल मळती जानकारी अनुसार एमांथी केटलाक लोगों ने सारवार बाद रजा आपी देवामां आवी छे। कही शकाय के रैयाधार विस्तार की आ घटना है अने तमामने सिविल हॉस्पिटल में लई जवाया हता अने त्यां आगळ तमने सारवार अपाई हती। जी जी, सिविल हॉस्पिटल में अत्यारे कामेश सारवार चाली रही छे, तो डॉक्टर्स शुं कही रह्या छे के आ प्रकारना सोजा आवानुं शुं कारण होय शके, अने एक साथे सौथी मोटो ए सवाल के एक साथे 175 लोकोने सोजा आवा? સૌથી મહત્વની વાત બેનસીદ અત્યારે એ સામે આવી રહી છે કે સામાન્ય રીતના દરેક પરિવારમાં ક્યાંક પારિવારિક પ્રસંગો યોજાતા હોય છે અને આ સગાઈનો પ્રસંગ હતો, કારણ કે સગાઈનો પ્રસંગ હોય ને જાગરણ સામાન્ય રીતના લોકો જ્યારે પરિવારજનો મળતા હોય છે ત્યારે મોડી રાત સુધી જાગતા હોય છે, એટલે જાગરણ થતું હોય છે, એક સામાન્ય વિષય છે। પરંતુ સોજા કેમ આવ્યા એ એક સૌથી મહત્વનો વિષય છે। કેમ સોજા આવ્યા? કોઈક ખાદ્ય પદાર્થ ખાવાથી તેનું કોઈક રિએક્શન આવ્યું છે, અથવા તો અન્ય કોઈ કારણસર આંખોમાં સોજા આવ્યા કે એવી કોઈ ઘટના બની હતી તેનું હજી સુધી કોઈ સત્તાવાર રીતના સ્પષ્ટ કારણ સામે આવ્યું નથી। પરંતુ હાલ અત્યારે જે પણ સોજા આવ્યા છે તે તમામ લોકોની રાજકોટ સિવિલ હોસ્પિટલમાં સારવાર કરવામાં આવી રહી છે। કામેશ, આભાર તમામ માહિતી બદલ। તો રાજકોટમાં અત્યારે સિવિલમાં સારવાર चाली रही है, 175 लोकोनी जी रीते जागरण बाद घटना घटी, लोकोना आंखों में पानी निकळ्या, त्यार बाद आंखों में सूजन आवी अने त्यारे हाल सारवार चाली रही है। वधु माहिती लईशुं राजकोट थी अमारी साथे अमारा संवाददाता मयूर जोड़ाई चुक्या छे। मयूर, खूब ज गंभीर बाबत कही शकाय के एक सगाई नो प्रसंग अने त्यार बाद आ समग्र घटना सामे आवी, एक साथे 175 लोकोनी आंखों में सोजावा, आंखों में पानी निकळवुं, एवुं शुं बन्युं सगाईनी रातना जागरण दरमियान के तमामे तमाम लोकोने आ प्रकारनी स्थितिनो सामनो करवानो वारो आव्यो? जी मयूर, तो
સગાઈના પ્રસંગ બાદ જાગરણમાં આ ઘટના બની છે. 175 લોકો હાલ સિવિલ હોસ્પિટલમાં સારવાર લઈ રહ્યા છે. વધુ માહિતી લઈશું. મયુર જોડાઈ ચુક્યા છે. મયુર, જે રીતે સમગ્ર ઘટના સામે આવી છે, 175 લોકોની આંખોમાં સુજન આવી છે, આંખોમાંથી પાણી નીકળ્યું હતું, કયા કારણોસર આ પ્રકારની ઘટના ઘટી? કારણ કે સવાલ છે 175 લોકોનું, એક સાથે આટલા બધા લોકોનું ઇન્ફેક્શન આંખોમાં થવું કયા કારણ ગણી શકાય? રૈયાધાર ખાતેના પ્રસંગની અંદર જાગરણનો પ્રસંગ રાખવામાં આવ્યો હતો અને આખી રાતના જાગરણ બાદ લગભગ 175 કરતાં વધુ લોકોને આંખની અંદર સોજો આવવાની, આંખમાં પાણી ઉતરવાની જે ફરિયાદ હતી તેને લઈને મોટાભાગના લોકો ગઈકાલે રાતથી જ સિવિલ હોસ્પિટલની અંદર દાખલ થવાના શરૂ થયા હતા. આજે સવારના મોટાભાગના લોકોને આંખની અંદર જે પ્રિકોશન્સના ટીપા નાખવાના આવે તે નાખવામાં આવ્યા હતા. સિવિલ હોસ્પિટલનો જે આંખનો વિભાગ છે ત્યાં એક સાથે મોટી સંખ્યામાં લોકો આવી પડતા અફરાતફરીનો માહોલ છવાયો હતો. જે પીડિત લોકો છે તેમણે સ્પષ્ટ રીતે જણાવ્યું હતું કે રૈયાધારની અંદર તેઓ સગાઈના પ્રસંગની અંદર ગયા હતા અને ન માત્ર વયસ્ક લોકો પરંતુ નાના નાના બાળકોને પણ આંખની અંદર સોજો આવવાની અને આંખ દુખવાની ફરિયાદો ઉઠી હતી. એક સામટા આટલા મોટા પ્રમાણની અંદર જ્યારે આટલા બધા લોકોને આંખની તકલીફ થઈ ત્યારે કોઈ મોટી ઘટના હોય તેવો અંદેશો તેમને લાગ્યો હતો અને તમામે તમામ લોકો સારવાર લેવા માટે અત્યારે સિવિલ હોસ્પિટલ સાથે પહોંચ્યા છે. મોટાભાગના લોકો છે તે પૈકીના આંખમાં ટીપા નાખી દેવામાં આવ્યા છે. જ્યારે જેમની આંખો વધારે સોજેલી છે તેમને આંખના વિભાગની અંદર હાલ સારવાર માટે દાખલ કરવામાં આવ્યા છે. જો કે મહત્વની વાત એ છે કે આખી દુર્ઘટના કેમ બની, શા માટે આટલા મોટા પ્રમાણમાં લોકોને આંખની અંદર સોજો આવ્યો તે હજુ સુધી સામે નથી આવ્યું. જે તબીબો સારવાર આપી રહ્યા છે તે પણ આંખની ચકાસણી કર્યા બાદ કંઈ કહી શકશે કે આખરે ઇન્ફેક્શન થયું છે, કોઈ કેમિકલની અસર થઈ છે કે પછી અન્ય કોઈ કારણ છે. આ તમામ બાબતની જે તપાસ છે તે ડૉક્ટરો દ્વારા પણ થશે, પરંતુ પ્રત્યક્ષદર્શીઓને જે ભોગ બનનાર છે તેમનું સ્પષ્ટ કહેવું છે કે જાગરણ આખી રાતનું કર્યા બાદ તેમના સાથે આ પ્રકારની ઘટના ઘટી છે. એટલે શક્યતા છે કે જાગરણની અંદર કાંઈ એવું બન્યું હોય કે જેના કારણે આટલા મોટા પ્રમાણની અંદર એકસાથે લોકોને આટલી અસર થઈ હોય. મયુર, શું જાગરણ દરમિયાન કોઈક વસ્તુ ખાવામાં આવી હતી કે એક વસ્તુ ખાધા બાદ તમામે તમામ લોકોની આંખોમાં સોજા આવવા, આંખોમાંથી પાણી નીકળવું? કારણ કે એ જ વસ્તુ હોઈ શકે છે જે આ પ્રકારનું ઇન્ફેક્શન લાવી શકે છે આંખોમાં. મોટા ભાગે એવું કહી શકાય કે કોઈ વસ્તુ શરીરની અંદર જવાથી આવું થઈ શકે છે, પરંતુ ખોરાકની અંદર આવી છે કે પછી ધૂપની અંદર આવી છે કે પછી ત્યાં કોઈ એવું કેમિકલ અથવા તો એવું કોઈ વસ્તુનો ઉપયોગ થયો કે જેની સીધી અસર આંખ સુધી થાય. કારણ કે મોટા ભાગની જ્યારે આંખ સોજવાની ઘટના બને છે ડૉક્ટરોનું કહેવા મુજબ શરીરની અંદર કોઈ ખોરાક જાય અથવા તો ખટાશવાળો ખોરાક જાય ત્યારે મોટા ભાગે આંખ સોજવાની ઘટના થતી હોય છે, પરંતુ આમાં આંખની અંદર બળતરાની અને આંખની અંદર પાણી ઉતરવાની વાત છે. એટલે શક્યતા છે કે કોઈ એવો ધૂપ અથવા તો કોઈ એવું કેમિકલ એટલા મોટા પ્રમાણની અંદર લોકોની આંખ સુધી પહોંચ્યું છે કે જેના કારણે આટલા મોટા લોકો છે, 175થી વધુ લોકો, નાના બાળકો સહિતના લોકોને અસર થઈ છે. એટલે શક્યતા છે કોઈ કેમિકલ અથવા તો કોઈ ધૂપની અસરથી આ બધી વસ્તુઓ થઈ શકી હોય છે. કારણ કે જાગરણ હતું અને જાગરણની અંદર આવી બધી વસ્તુઓની શક્યતા હોય છે. ખોરાકની વાત કરીએ તો સગાઈના પ્રસંગની અંદર 300થી વધુ લોકો ત્યાં હતા અને જો ખોરાકની અસર થઈ હોય તો તેમને ફૂડ પોઈઝનિંગ થવાની શક્યતાઓ મોટા પ્રમાણની અંદર હોઈ શકે છે, પરંતુ અહીંયા ફૂડ પોઈઝનિંગ નથી થયું, આંખની અંદર અસર થઈ છે. એટલે શક્યતા છે કે ધુમાડો, ધૂપ અથવા તો કોઈ કેમિકલ આંખની અંદર ગયું હોઈ શકે જેની આશંકા અથવા તો અંદાજ આ લોકોને ના હોય જે ભોગ બનનાર છે. આ તમામ બાબતની જે સ્પષ્ટતા છે તો ડોક્ટરના રિપોર્ટ બાદ જ સામે આવી શકે છે, પરંતુ હાલ ચોક્કસ મોટા પ્રમાણની અંદર લોકો સિવિલ હોસ્પિટલના આંખના વિભાગ છે તેની અંદર દાખલ થયા છે. તેમને ટીપા સહિતની સારવાર આપવામાં આવી રહી છે અને હાલ લોકો છે તે ફરિયાદ કરી રહ્યા છે કે તેમને આંખની અંદર બળતરાને સોજાવ્યા છે. જી બિલકુલ મયુર, આભાર તમામ માહિતી આપી તે બદલ. તો જે રીતે સંવાદદાતા મયુર જણાવી રહ્યા હતા કે ક્યાંક ને ક્યાંક કોઈ ધૂપ કરવામાં આવ્યું હોય તે પણ લાગી રહ્યું છે અને તેના કારણોસર આ પ્રકારની ઘટના બની હોય તેવું પ્રાથમિક અહેવાલોમાં જણાવાઈ રહ્યું છે.